ગુડ આફ્ટરનૂન. લાસ્ટ ટાઈમ આપણે ચેપ્ટર નંબર 3 સ્ટાર્ટ કર્યું હતું, પાયલ ફાઉન્ડેશન. એમાં આપણે ટોટલી બધી વસ્તુ એના નેસેસરી ઓફ પાયલ ક્લાસિફિકેશન એના બધા જોઈ આવ્યા. એમાં મેઇન આપણે આ જે વસ્તુ છે કે ભાઈ એન્ડ બેરિંગ પાયલ કે જે એના ટીપ ઉપર તે હાર્ટ સ્ટેટા ટીપ ઉપર રેસ્ટ કરે છે અને બધો લોડ એ હાર્ટ સ્ટેટા ઉપર ડાયરેક્ટ કનેક્ટ ટ્રાન્સફર કરે છે, એ હાર્ટ સ્ટેટાને કનેક્ટ કરે છે. અને ફ્રિક્શન પાયલ એની સરફેસ ફ્રિક્શન ઉપરથી એ લોડ જેટલું સામું એ ઇક્વિબિલિયમ કન્ડિશન જનરેટ કરી દે છે ફ્રિક્શનથી. તો લોડ ડિસ્ટ્રીબ્યુશન બાય ફ્રિક્શન, અને આમાં લોડ ડિસ્ટ્રીબ્યુશન ટીપ ઉપર હાર્ટ સ્ટેટા ઉપર કરવામાં આવે છે. અને એન્ડ બેરિંગ પાયલ, આ બે ખાસ વસ્તુ યાદ રાખવાની છે. કોઈ બી તમે પાયલની ડિઝાઇન કરશો તો આ બે વસ્તુથી જ થશે. ના પછી આપણે બધા ક્લાસિફિકેશન જોયા હતા બધા, ને પછી આપણે કઈ રીતે એને ડ્રીવન કરવાના હોય કે ભાઈ ફેક્ટરી અફેક્ટિંગ ઇન્ફ્લુઅન્સ ટુ સિલેક્શન ટાઈપ્સ ઓફ ધ ફાઉન્ડેશન, પાયલ એસેસરીઝ કઈ છે, કેપ અને શું આપણે જોયા હતા કે ઉપર જે આપણે લગાવીએ છીએ ને કેપ કહે છે, જે જનરલી કોન્ક્રીટની હોય આ રીતની આપણે બધી વાત કરેલી હતી. શું બોટમમાં લાગે છે ફોર ઇઝી ડ્રીવન કરવા માટે. અને ડ્રાઇવિંગની મેથડ આપણે જોઈ હતી બધી. તો આજે હવે લોડ કેરિંગ કેપેસિટી ઓફ ધ પાયલ, પાયલ કેટલો લોડ લઈ શકે એ આપણે ડિફાઇન કરવાની વાત છે, જેથી આપણને પાયલની ડિઝાઇન કરવામાં ખ્યાલ આવે. તો જનરલી બે ફેક્ટર અહીંયા ઇફેક્ટ કરે છે, એન્ડ બેરિંગ અને સ્ક્રીન ફ્રિક્શન. કોઈ બી પાયલની તમારે ડિઝાઇન કરવી છે તો આ બે વસ્તુ મેજર ઇફેક્ટ કરે છે. તો આપણે આની પહેલાં થોડીક થિયરી, પછી આના જે ઇક્વેશન છે એ આપણે જોઈએ, એમાં કેટલી મેથડ છે અને કઈ કઈ મેથડ કઈ રીતે વર્ક કરે છે એ આપણે આજે જોશું. ધ અલ્ટિમેટ લોડ કેરિંગ કેપેસિટી ઓર અલ્ટિમેટ બેરિંગ કેપેસિટી ઓર અલ્ટિમેટ બેરિંગ રેઝિસ્ટન્સ ઓફ ધ પાયલ, QU ફાઇન્ડ કરવા. અલ્ટિમેટ બેરિંગ કેપેસિટી QU ફાઇન્ડ કરવાની વાત છે અહીંયા. ઇઝ ધ મેક્સિમમ લોડ વિચ ઇટ કેન કેરી વિધાઉટ ફેલર ઓર એસ્કેસિવ સેટલમેન્ટ ઓફ ધ ગ્રાઉન્ડ. કે ભાઈ એનું કંઈ ફેલર નહીં થાય, એની સેટલમેન્ટ ન થાય, એ જે આ મેક્સિમમ લોડ લઈ શકે છે એ કઈ રીતે ફાઇન્ડ કરવો. ધ અલેબલ લોડ QA on a pile is the safe load which the pile can carry safely and it is determined as a. તો અલેબલ લોડ કઈ રીતે ફાઇન્ડ કરવો, અલ્ટિમેટ પહેલાં અલેબલ લોડ કઈ રીતે ફાઇન્ડ કરવો એની વાત છે. તો અલેબલ લોડ ઇઝ ઇક્વલ ટુ અલ્ટિમેટ લોડ અપોન ફેક્ટર ઓફ સેફ્ટી, એટલે આપણને અલેબલ લોડ મળે. ને જો આપણને ફેક્ટર ઓફ સેફ્ટી આપી હોય ને અલ્ટિમેટ લોડ કરવાનું હોય તો આપણે અહીંયા મલ્ટીપ્લાય કરીએ અવેલેબલ લોડ મલ્ટીપ્લાય ફેક્ટર, એટલે આપણને અલ્ટિમેટ લોડ કેપેસિટી મળી જાય છે. ધ બેરિંગ કેપેસિટી ઓફ ધ પાયલ ડિપેન્ડ ઓન ધ ટાઇપ્સ ઓફ ધ સોઇલ, મેથડ ઓફ ધ ઇન્સ્ટોલેશન, લેન્થ ઓફ ધ પાયલ, ક્રોસ સેક્શન ઓફ ધ પાયલ. કે ભાઈ એની હાઇટ આપણે કેટલી લેન્થમાં પાયલ જમીનની અંદર ઉતરે છે, એટલે એની ઉપર ફ્રિક્શન, એટલે ક્રોસ સેક્શન છે એનું ડાયામીટર અને લેન્થ, એ બે એનું ફ્રિક્શન કંઈક લોડ લઈ શકશે. કઈ ટાઈપની સોઇલ છે અને એમાં તમે ઇન્સ્ટોલેશન કઈ રીતે કરો છો, એ બધી વસ્તુ ડિપેન્ડ કરે છે એની બેરિંગ કેપેસિટી. જેમ ડાયામીટર ને જેમ લેન્થ વધુ એમ એની બેરિંગ કેપેસિટી વધુ. નાવ ધ પાયલ ટ્રાન્સફર ધ લોડ થ્રુ ધ સોઇલ બાય 2 વે. બે રીતે એ કરે છે, એક તો એન્ડ બેરિંગ અને સ્ક્રીન ફ્રિક્શન. હવે એન્ડ બેરિંગ અને સ્ક્રીન ફ્રિક્શન આપણે ઓલરેડી વાત કરેલી હતી કે ભાઈ કે જે પાયલ એનું જે શું છે ટીપ છે અહીંયા બોટમ, એ હાર્ટ સ્ટેટા ઉપર અડી જાય છે, હાર્ટ સ્ટેટાને. ઓકે, એટલે બધો લોડ પાયલ થ્રુ એ હાર્ટ સ્ટેટામાં ટ્રાન્સફર થશે ડાયરેક્ટ. પાયલ એક્ટ એઝ અ કોલમ, ડાયરેક્ટ કનેક્ટ છે હાર્ટ સ્ટેટા ટુ સ્ટ્રક્ચરને. ને ફ્રિક્શન પાયલ હાર્ટ સ્ટેટા ઘણો ઊંડો હોય છે, એ હાર્ટ સ્ટેટાને કનેક્ટ નહીં થતું, બટ એનું જે સોઇલ રેઝિસ્ટન્સ છે ફરતું, આ પાયલને ફરતું સોઇલ રેઝિસ્ટન્સ, એના થ્રુ લોડ રજિસ્ટ થતો હોય છે, એને કહેવાય છે ફ્રિક્શન પાયલ. એ એક કોલમ તરીકે વર્ક નથી કરતું, એ હાર્ટ સ્ટેટા લગી ટચ નથી થતું. એનું ટોટલી ડિપેન્ડ છે એની ડાયામીટર અને સ્કિન જેમ રફ હોય છે એમ બધું ફ્રિક્શન રેઝિસ્ટન્સ વધુ હોય છે. એ ફ્રિક્શન રેઝિસ્ટન્સ જ રજિસ્ટ કરે છે લોડને, ને આમાં લોડ છે એ ટોટલી હાર્ટ સ્ટેટા ઉપર ટ્રાન્સફર થઈ જાય છે ડાયરેક્ટ. વન ઓફ ધ કોલમ તરીકે, કોલમ કેમ આપણે બીમ ટુ બીમ લોડ ટ્રાન્સફર કરે, એમાં લોડ ટ્રાન્સફર કરે છે પાયલ, પણ આ એવું નથી કરતું. આનું આ રેઝિસ્ટન્સ હોય છે ડાયામીટર ઉપર ડિપેન્ડ કરે છે, જેમ ડાયામીટર વધુ એમ ફ્રિક્શન રેઝિસ્ટન્સ વધુ આવવાનું છે. તો આ બે રીતે આપણે જમીનની અંદર જનરલી પાયલનો લોડ ટ્રાન્સફર થતો હોય, બટ આપણે કેલ્ક્યુલેશનમાં એવું આપણે કરતા હોય છે કે ભાઈ મારું જમીન ઉપર પણ લોડ ટચ થઈ ગયેલું છે, એની ફરતી સપાટી છે
એ કંઈક રજિસ્ટ કરે છે. તો આપણે બે કેલ્ક્યુલેશન ગણતરી કરીને બધું આખું ડેરિવેશન કરતા હોય છે કે ભાઈ કોઈ બી પાઇલ છે એ તમે ભલે હાર્ડ સ્ટેટા લગી ટચ કર્યું છે, પણ એની સરફેસ છે એ કંઈક ફ્રિક્શન રેઝિસ્ટન્સ કરશે, એ પણ કંઈક લોડ લેશે. એટલે આ બે એક્શનને કમ્બાઈન કરીને આપણે કેલ્ક્યુલેશન પાઇલનું કરતા હોય છે. નાવ એને કેલ્ક્યુલેશન કરવા માટેની કઈ કઈ મેથડ છે એની વાત કરીએ તો ફર્સ્ટ ઓફ ઓલ છે સ્ટેટિક, સેકન્ડ છે ડાયનેમિક, થર્ડ છે પાઇલ લોડ ટેસ્ટ ને ફોર્થ છે પેનિટ્રેશન ટેસ્ટ. આ બે કેલ્ક્યુલેશન બેઝ ઉપર છે ને આપણે પાઇલ લોડ ટેસ્ટ આપણે પ્લેટ લોડ ટેસ્ટ કરીએ છીએ એની જેમ સિમિલર છે ને પેનિટ્રેશન ટેસ્ટ એસપીટી આપણે જે કરીએ છીએ એનાથી આપણે ડિટર્મિનેટ કરી શકીએ છીએ બેરિંગ કેપેસિટી. સ્ટેટિક ફોર્મ્યુલા એન્ડ ડાયનેમિક ફોર્મ્યુલા. સ્ટેટિક ફોર્મ્યુલા ડિપેન્ડ ઓન સોઇલ હોય છે અને બધા ટૂંકમાં ડિપેન્ડ સોઇલ ઉપર તો ડિપેન્ડ કરે જ છે, બટ ક્લે અને સેન્ડ માટે અલગ અલગ ફોર્મ્યુલા આપેલા છે. ડાયનેમિકમાં 3 મેથડ છે અલગથી, એ ત્રણેય મેથડ આપણે જીટીયુમાં મોસ્ટ આઈએમપી છે ને આપણે કોઈ બી હવે આગળ એક્ઝામ્પલ કરશું તો આ બે મેથડથી એક્ઝામ્પલ આપણે જીટીયુમાં કેલ્ક્યુલેટ કરવાના હોય છે, આ બે સ્ટેટિક અને ડાયનેમિક. તો આપણે પહેલાં સ્ટેટિક મેથડ આજે જોશું અને એમાં કઈ રીતે ફોર્મ્યુલા છે એ આપણે જોશું. જનરલી સ્ટેટિક મેથડ વર્ક કરે છે મેજોરિટી ટર્ગાઝી ઉપર ને મેયરસોબ ઉપર, તો આપણે આગળ જોઈએ. સિમિલર છે ઇક્વેશન, કંઈ એવા ડિફરન્ટ નથી. નાવ ફર્સ્ટ ઓફ ઓલ સ્ટેટિક ફોર્મ્યુલા. In static analysis, the ultimate bearing capacity to pile is considered to be the sum of the end bearing resistance and the resistance due to screen friction. જોવો અહીંયા શું વાત કરી છે, એન્ડ બેરિંગ રેઝિસ્ટન્સ પ્લસ ધ સમ ઓફ ધ સ્ક્રીન ફ્રિક્શન. એટલે મેં તમને અહીંયા વાત કરી કે ભાઈ આ બેનો સરવાળો, એન્ડ બેરિંગમાં કંઈક જે આવતું હશે રિઝલ્ટ ને ફ્રિક્શન, આ એન્ડ બેરિંગ હશે કંઈક ફ્રિક્શન લેતું જ હશે, એ કંઈક ફ્રિક્શન લેતું જ હશે, તો એ બેનો સમ કરીને આપણે સ્ટેટિક ફોર્મ્યુલા વર્ક કરે છે. Where Qu is the ultimate bearing capacity of file, Qp is equal to end bearing resistance or point resistance અને Qs screen friction. એટલે Qp અને Qs આપણે બે ફાઇન્ડ કરવા પડે. તો Qp is equal to small qp multiply area AP and Qs is equal to Fs multiply As. તો Qp યુનિટ સ્મોલ qp છે, આ યુનિટ એન્ડ બેરિંગ કેપેસિટી ઓફ ધ પાઇલ વિચ ઇક્વલ ટુ ધ અલ્ટિમેટ બેરિંગ કેપેસિટી ઓફ ધ સોઇલ એટ ધ પાઇલ ટીપ. એટલે પાઇલમાં એન્ડમાં જે એન્ડ બેરિંગ કેપેસિટી છે એની વાત છે. એપી એરિયા ઓફ ધ બેઝ ઓફ ધ ટીપ, જે બોટમનો જે એરિયા છે ને પાઇલનો કંઈક એની વાત થાય છે. હવે એફએસ યુનિટ સ્ક્રીન ફ્રિક્શન એન્ડ એઝ સરફેસ એરિયા ઓફ ધ પાઇલ ઇન કોન્ટેક્ટ વિથ જે આ પાઇલ આખી હશે એનો કંઈક સરફેસ એરિયા હશે, આ સાઈડનો ના સાઈડનો આખો કંઈક રાઉન્ડ સરફેસ એરિયા હશે કે સ્ક્વેર, કોઈ બી તમે જે રાઉન્ડ જનરલી આપણે પાઇલ હોય છે રાઉન્ડ જે સરફેસ એરિયા હશે એ સરફેસ એરિયા એસ છે. નાવ સ્ટેટિક એનાલિસિસ ઓફ પાઇલ ડ્રીવન ઇન અ સેન્ડ. જો હવે આપણને ખબર પડી કે કઈ રીતે આ સ્ટેટિક ફોર્મ્યુલા વર્ક કરે છે કે ભાઈ એન્ડ બેરિંગ પ્લસ સ્ક્રીન ફ્રિક્શન બેનો સબમિશન કરીએ તો એ આપણને મળે છે ને આપણને બેના એન્ડ બેરિંગનું અને સ્ક્રીનનું બેના ઇક્વેશન મળી ગયા. એમાં QP ને QS બે વસ્તુ છે એ ડિપેન્ડ કરે છે સોઇલની કન્ડિશન ઉપર. જો હવે ક્લે સેન્ડ સોઇલ છે, સેન્ડ સોઇલ જો આપણે અહીંયા આવ્યા તો QU ઇઝ ઇક્વલ ટુ QP પ્લસ QS, તો આપણું આખું ઇક્વેશન ઓલા આપણે જે છે એ બેનું સબમિશન કરી નાખ્યું, સ્મોલ QP મલ્ટીપ્લાય AP પ્લસ FS મલ્ટીપ્લાય AS. For determining QP and QS, it is necessary to determine QP and FS. The value of QP and FS may be determined by following method. આ સેન્ડ સોઇલ માટેની વાત થાય છે, સેન્ડ હોય ત્યારે. તો QP નું ઇક્વેશન, the ultimate bearing capacity of the soil at the top of the pile can be determined from the bearing capacity equation similar that from the cellular foundation. જે સેલો ફાઉન્ડેશનમાં હતું ને એ જ છે, આ સ્મોલ QP છે, સ્મોલ QP છે કે ભાઈ આપણે સ્ટ્રીપ ફૂટિંગનું શું હતું CNC પ્લસ ગામા DNQ પ્લસ 0.5 ગામા BN ગામા, જે છે આપણને યાદ છે બધાને બહુ સારી રીતે ટર્ગાઝીનું સ્ટ્રીપ ફૂટિંગનું ઇક્વેશન. તો સેન્ડમાં હોય તો કોહેઝન 0 છે, તો એનું ઇક્વેશન કંઈક આવું થાય ગામા DNQ પ્લસ 0.5 ગામા BN ગામા, વેર Q ઇઝ ઇક્વલ ટુ ગામા D. જે ઓવરબ્રેડન પ્રેશર છે ને એને આપણે સ્મોલ Q એને કહી દીધું. However, for the square and rectangular pile in sand, we have
ટૂંકમાં જે આપણું રેક્ટેન્ગ્યુલર અને માટેનું જે સ્ક્વેરનું જે ઇક્વેશન છે એ કંઈક QP ઇઝ ઇક્વલ ટુ ગામા DNQ પ્લસ 0.4 ગામા BN ગામા જે હતું એ નહીં છે, કાંઈ નથી. આમાં CNC આગળ 1.3 વોટ એવર એ કાઢી નાખ્યું છે. એન્ડ સર્ક્યુલર માટે ગામા DNQ પ્લસ 0.3 ગામા BN ગામા સેમ જ છે, કાંઈ ચેન્જ નથી. ઇન ડિવન બાય ધ સેકન્ડ ટર્મ ઓફ ધ ઇક્વેશન ઇઝ જનરલી સ્મોલ એન્ડ ઇઝ ધેર ફોર ધ નિગ્લેક્ટ. જે કે આ સેકન્ડ ટર્મ છે ને એ બહુ નાનું હોય છે એટલે એને નિગ્લેક્ટ કરી નાખ્યું. તો શું બની ગયું? તો ભાઈ QP ઇઝ ઇક્વલ ટુ ગામા DNQ આગલું ટર્મ રહેશે, બાકી બધા નિગ્લેક્ટ કરી નાખ્યા એ લોકોએ. સેકન્ડ ટર્મ બહુ ઓછું હોય છે. તો શું બની ગયું? QP ઇઝ ઇક્વલ ટુ ગામા DNQ. અહીંયા લગી બધાને યાદ રહી ગયું છે. બહુ સિમ્પલ છે. આપણે ઓલું જ ઇક્વેશન છે ટર્ગાઝીનું, એમાંથી બધું વસ્તુ આપણે નિગ્લેક્ટ કરી નાખ્યું અને એક જ વસ્તુ રાખ્યું ગામા DNQ. Now, in case of the driven pile, it has been established that the surcharge pressure Q at the tip of the pile increase with the depth only up to a great certain depth of the penetration known as a critical depth DC, and below the critical depth the surcharge pressure remain constant. ટૂંકમાં એની નીચે પછી જશે તો એ રિમાઇન કોન્સ્ટન્ટ થાય. ટૂંકમાં જે કંઈ ક્રિટિકલ ડેપ્થ થઈ છે ત્યાં લગી જ એ લોકો એનું કન્સિડરેશન, પછી સરચાર્જ પ્રેશર જે કોન્સ્ટન્ટ થઈ જશે. તો સરચાર્જ પ્રેશર એટલે ગામા ડી ક્યુ. Q is equal to gamma D if D less than DC. Q is equal to gamma C if D greater than DC. તો અહીંયા DC લાગ્યું. Where D is the embedded length of the pile and DC is the critical depth. ટૂંકમાં D આપણને જે આપેલી હોય છે લેન્થ એની વાત છે ને. જો ક્રિટિકલ ડેપ્થ કરતાં વધી જાય તો એ એક કોન્સ્ટન્ટ લઈ લેવાની વાત છે કે ભાઈ તમે ઊંડો ઉતારો છો તો તમારી જે ડી છે એ એક ક્રિટિકલ ડેપ્થ કરતાં જો વધી જાય તો પછી એને કોન્સ્ટન્ટ લઈ લેવાની વાત છે. તો એ કોન્સ્ટન્ટ કેટલો લેવો? ધ ક્રિટિકલ ડેપ્થ ઓન ધ એંગલ ઇન્ટરનલ ફ્રિક્શન phi of the soil and width of the diameter of the pile, the value of DC can be roughly taken as the 15B for the loose sand, 20B for a dense sand. અહીંયા B છે એ ડાયમેન્સ ઓફ ધ પાઇલ છે. જો સર્ક્યુલર હોય તો ડાયામીટર આવે, બાકી એની બ્રીથ આવે, વિથ આપણે જે કહીએ છીએ એ. નાવ ધ બેરિંગ કેપેસિટી ફેક્ટર, આમાં જો આપણને અહીંયા શું ગામા ડી તો આપણને ખ્યાલ આવ્યો, ડી ક્રિટિકલ હોય, ગામાની વેલ્યુ તો આપણે જે હોય છે સોઇલની એ લઈ લેવાની છે. ડી આપણને ખબર પડી ભાઈ એક લેન્થ કરતાં વધુ હોય તો એને ક્રિટિકલ ડેપ્થ લઈ લેવાની. હવે આવ્યું NQ. તો NQ માટે ગ્રાફ આપેલો છે. ધ બેરિંગ કેપેસિટી ફેક્ટર NQ depend on the angle of the internal friction phi of the soil. Various investigations have given different expression of for NQ. Based on the theoretical analysis, the value vary over the wide range because of the different assumptions made in the defining the shear zone near the pile. Figure show the value of NQ given by different investigation and that given by the IS 12911 કે ભાઈ જે તમારું એંગલ ઓફ ફ્રિક્શન છે ને એની ઉપરથી તમારે ફાઇન્ડ કરવાનું છે NQ. તમારે કયો છે એંગલ ઓફ ફ્રિક્શન જે હોય એની ઉપરથી અહીંયા આપણે ગ્રાફ પ્લોટેડ છે કે IS કોડનું આપણે પ્રિફર કરીએ અને પછી અહીંયાથી આપણે ડાયરેક્ટ આપણને NQ મળી જાય. હવે આપણને એટલું તો બધાને ખ્યાલ છે કે આ બધા જે નામ છે NQ, N ગામા એ શું છે કે બેરિંગ કેપેસિટી ફેક્ટર છે, D ફોર ધ ડેપ્થ છે, B ફોર ધ બ્રિજ છે. એ બધી વસ્તુ તમને હવે ખ્યાલ હોવું જોઈએ એટલે મેં એ કાંઈ તમને અહીંયા કીધું નથી, આપણે ડાયરેક્ટ આગળ હાલ્યા હતા. નાવ આ આપણે વાત થઈ કેની થઈ તો કે ભાઈ QP ઓનલી આ સેન્ડ સોઇલનું QP આપણે ફર્સ્ટ છે QP એ ફાઇન્ડ કરવા માટે આ બધી વસ્તુ આપણે અહીંયા જોઈ. નાવ હવે આ આપણે ટરગાઝી ઉપર હાલ્યા હતા તો હવે ભાઈ મહેર સોફ્ટે કંઈક એને કંઈક મેથડ કીધું છે QP ફાઇન્ડ કરવા માટે. મેયર સોફે કંઈક કીધેલું છે ભાઈ QP મારી રીતે તમે ફાઇન્ડ કરી શકો છો જો તમારે ટરગાઝી ફોલો ન કરવો હોય તો. મેયર સોફ method for determining a QP. The ultimate bearing capacity QP of the soil generally increases with the depth of embedment dB on the bearing strata. It reaches at a maximum value at an embedment ratio dB by B critical. For homogeneous soil, dB is equal to the actual depth D of the pile. ટૂંકમાં જેમ ડેપ્થ વધશે એમ એ ઇન્ક્રીઝ થશે. But for a pile which has penetrated into bearing strata for a small depth,
dB is less than D. Beyond the critical value of dB by B critical, the value of QP remain constant, equal to the limiting value QL. The critical ratio dB by B critical depend on the angle of the internal friction phi of the soil as shown in a figure. dB ની વેલ્યુ તમને ઇન્ટરનલ ફ્રિક્શન થી મળી જાય છે પ્લસ NQ ની વેલ્યુ તમને ઇન્ટરનલ ફ્રિક્શન થી અહીંયા મળી જાય છે. Once the value of dB by B critical has been determined, the following process is used to determine QP. Determine actually dB by B ratio of the pile. Determine NQ from dB ratio. NQ આપણે find કરી લેવાનો છે. The value of NQ increase linearly with dB by B ratio and reach the maximum value. dB by B is equal to 1 by 2 dB by B critical. Determine the point resistance QP as a Q NQ AP less than QL AP. હવે QL શું છે તો કે ભાઈ લિમિટિંગ બેરિંગ પ્રેશર એટ ધ પાઇલ ટીપ. લિમિટિંગ કંઈક બેરિંગ પ્રેશર છે તો એ કેટલું છે તો કે ભાઈ 50 NQ 10 phi એન્ડ Q ઇઝ ઇક્વલ ટુ ગામા DB. Q આપણે પહેલાં જ વાત થઈ હતી કે ભાઈ એ શું છે કે ભાઈ પ્રેશર જે સરચાર્જ પ્રેશર છે એ છે. એપી શું છે એરિયા ઓફ ધ પાઇલ ટીપ. If the pile initially penetrated a loose sand and then the dense sand layer for the depth then the 10B, the value of QP is given by QP is equal to QL plus QL2 minus QL1 dB by 10B less than QL2, where QL1 limiting bearing pressure on loose sand 50 NQ 10 phi 1, QL2 limiting bearing pressure of the dense sand 50 NQ2 10 phi 2 dB depth of the penetration in dense sand. આપણે QP મેયર્સોફ મેથડથી સેન્ડ સોઇલની ફાઇન કરવાની આ પ્રોસેસ હતી એ આપણે જોઈ. થોડીક આપણને ડિફિકલ્ટ લાગે છે. એક્ઝામ્પલમાં આપણે આખું આ ક્લિયરલી સમજાઈ જશે જ્યારે આપણે એનું એક્ઝામ્પલ કરશું ત્યારે. અત્યારે ડોન્ટ વરી, બહુ આપણે ખાલી સિમ્પલ આ મેથડ અત્યારે યાદ રાખવા ખાતર જોઈ છે. પણ આપણે સરખી રીતે સમજશું એક્ઝામ્પલમાં, કારણ કે થોડી ઘણી આ મેથડ છે એ બુકમાં એટલી બધી વ્યવસ્થિત આપેલી નથી ને એટલી બધી યુઝફુલ નથી. જનરલી ટરગાઝી મેથડ ઉપર જ બધું વર્ક આપણે જનરલી કરતા હોય છે. એટલે નાવ મેથડ ઓફ ડિટરમાઇનિંગ ઓફ ધ FS. હવે આપણે અહીંયા વાત કરી હતી એમ કે ભાઈ સ્ટેટિક આપણે ફાઇન્ડ કરવું છે તો એન્ડ બેરિંગ દ્વારા જે કંઈ જનરેટ થાય છે એ QP અને સ્ટેટિક ફ્રિક્શન દ્વારા જે જનરેટ થાય છે QS. તો અહીંયા ફ્રિક્શન માટે FSની વેલ્યુ આપણે અહીંયા ફાઇન્ડ કરવી પડે. The friction resistance QS is given by the QS is equal to FS multiply AS. હવે FS એટલે જે આપણે સ્ક્રીન રેઝિસ્ટન્સ રજિસ્ટ કર્યું છે એ પાઇલે ને AS એટલે આ સરફેસનો એરિયા, ફરતી જે સરફેસ હોય પાઇલનો એનો એરિયા. તો FS is equal to K sigma V 10 delta, where K is equal to earth pressure coefficient, sigma V is equal to effective vertical pressure at that depth, and del is equal to angle of the wall friction between sand and the pile material. આ એંગલ કંઈ કઈ છે એની વાત થાય છે અહીંયા. પાઇલ મટીરિયલ અને આ ફ્રિક્શન વચ્ચે કંઈક એંગલ જનરેટ થાય એની વાત છે, એ ડેલ છે. તો એંગલ ઓફ ધ વોલ ફ્રિક્શન ડિપેન્ડ ધ મટીરિયલ ઓફ ધ પાઇલ એન્ડ ધ કન્ડિશન ઓફ ધ સરફેસ. એ એંગલ કંઈક મટીરિયલ અને સરફેસ ઉપર ડિપેન્ડ કરે છે. Thomson 1975 give the value of del and K as given in a table on the study carried out by Brahms 1966. કંઈક ટોમસિલોએ બ્રોમ્સની થિયરી ફોલો કરીને આખું ટેબલ દીધું છે ભાઈ તમારે ડેલ અને કેની વેલ્યુ કઈ રીતે ફાઇન્ડ કરવી. આપણે અહીંયા કે અને ડેલ આ બેની વેલ્યુ છે. આ કે શું છે અર્થ પ્રેશર કોફિશિયન્ટ છે અને આ ડેલ કે ભાઈ એંગલની વાત છે. તો કે ભાઈ સ્ટીલ ફાઇલ હોય ત્યારે 20નો એંગલ લઈ લેવાનો છે, 20 ડિગ્રીનો. અને કેની વેલ્યુ જો લૂઝ હોય તો સેન્ડ હોય તો 0.5 અને હા ડેન્સ સેન્ડ હોય તો 1. કોન્ક્રીટ તમારી પાયલ હોય તો તમારે ડેલની વેલ્યુ
0.75 છે, જે 75 છે આપણે જે એંગલ ઓફ રેઝિસ્ટન્સ જે 5 હોય છે એની હોય છે, અને કે લૂઝ માટે 1 અને ડેન્સ માટે 2. ટિમ્બર હોય તો 0.675 કેની માટે 1.5 અને ડેન્સ માટે 4. In general, the value of del generally vary between 0.55 to 0.85. In the most case, the value of K vary between 0.6 to 1.25. Mayors of the record that value of the K can be taken as 0.5 for the loose sand as the 1 for the dense sand. According to IS 2911/2010, the value of del may be taken equal to the 5 and the value of K may be taken between 1 and 3 for the pile driven in the loose sand, between 2 and 5 for the pile driven in a dense sand. ભાઈ આઈએસ કોડે તો એમ જ કીધું ભાઈ તમે જે 5 ની વેલ્યુ છે એ ડેલની વેલ્યુ તમે લઈ શકો છો, અને કેની વેલ્યુ છે એ તમે 1 થી 3 લૂઝ માટે અને 2 to 5 ડેન્સ માટે. ઇન મેન્શન અર્લિયર ધ ઇફેક્ટિવ વર્ટિકલ પ્રેશર sigma v increase with the depth up to the critical depth dc. Below the critical depth the value of the sigma phi remain constant. The friction resistance can be expressed qs is equal to submission k sigma v I 10 delta ASI, where n is equal to number of the layer in which pile is installed. આ બધા લેયરની વાત થાય છે. આ લેયર સિગ્મા વી ઇફેક્ટિવ વર્ટિકલ પ્રેશર ઇન ith લેયર, ટોટલ ઇફેક્ટિવ પ્રેશર કેટલું છે એની વાત થાય છે. એસ એરિયા ઓફ સરફેસ એરિયા ઓફ ધ પાઇલ ઇન આઈ લેવલ, આ બધા લેવલનો સરફેસ એરિયા. એબો ઇક્વેશન ઓલ્સો બી રિટર્ન એઝ ધ સબમિશન કે 10 ડેલ્ટા એરિયા ઓફ ધ સિગ્મા વી ડાયાગ્રામ, આખો એરિયાનો આ સિગ્મા વી ડાયાગ્રામ છે, પાઇલ પેરીમીટર. Thus the ultimate load of the pile is given by, ટૂંકમાં ટોટલની વાત થાય છે કે ભાઈ તમે સેન્ડમાં કરો ત્યારે QU is equal to QP plus QS, QU is equal to QP AP plus FS AS. તો અહીંયા આપણે QP AP ને FS AS નું બધી વેલ્યુ આપણે પુટ કરી દઈએ તો આપણને અલ્ટિમેટ લોડ કેરિંગ કેપેસિટી આપણને પાઇલની સેન્ડની અંદર મળી જાય. આ આખી પ્રોસેસ થઈ સેન્ડ માટેની. સેન્ડની અંદર જો તમારે કરવું હોય તો આ બધી વેલ્યુ તમારે ફાઇન્ડ કરી અને તમને કંઈક એક અલ્ટિમેટ બેરિંગ કેપેસિટી મળે. આ બધી વસ્તુ છે એનું આપણે જ્યારે એક પ્રોપર એક્ઝામ્પલ કરશું એટલે આપણને સારી રીતે સમજાઈ જશે. અત્યારે થોડુંક તમને ઉપરથી ગયું હોય તો વાંધો નહીં, તમે ત્યારે આપણે એક્ઝામ્પલ કરશું એમાં બધી વસ્તુ સરખી રીતે સમજાઈ જશે. ના હવે નેક્સ્ટ આપણો ટોપિક આવે છે ક્લેની અંદર, કે કઈ રીતે ક્લેની અંદર તમારે ડિફાઇન કરવું. આ સેન્ડની પ્રોસેસ બેનું સિમિલર છે, બટ આમાં થોડાક ઇક્વેશન ચેન્જ થશે ક્લેની અંદર, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. નેક્સ્ટ લેક્ચરમાં ક્લેની અંદર કઈ રીતે તમારે અલ્ટિમેટ બેરિંગ કેપેસિટી ફાઇન્ડ કરવી ને પ્લસ નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન શું છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં વાત કરશું, ને ત્યાર પછી આપણે ડાયનેમિક ઉપર ઉતરશું. ઓકે, તો આજનો લેક્ચર આપણે અહીંયા અટકાવીએ. Thank you very much all of you. Have a good day.